Namaste, Adab and Kem Cho. Welcome to this web series and we are here at Kochra Ashram, Pandi, Ahmedabad. Gandhiji, as we Indians lovingly call him, has become a symbol of peace and non-violence to the whole world. He was a leader and a social reformer of extraordinary stature and authority, man of action and visionary. So let's step into this Gandhian world and witness the philosophy in conversation with Mr. Ramesh Bhai Trivedi. Over to our interviewers. Dear viewers, welcome to the DPS Bhopal web series Gandhiji at 150. I am Priyanshu Vora And I am Yashvi Bhagat. and we are here at the Kochra Ashram to interview Shri Ramesh Bhai Trivedi. અમારા વેબ સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગાંધીજીએ કોચરબ આશ્રમની સ્થાપના કયા કારણથી કરી હતી? ગાંધીજી અહીં 2 વર્ષ રહ્યા. ગાંધીજીનો હેતુ આ આશ્રમ સ્થાપવા માટેનો એ હતો કે ગાંધીજીનું પોતાનું જીવન સત્યને માટે સમર્પિત હતું. ગાંધીજી સત્યની શોધમાં નીકળેલો એક પ્રવાસી હતો. આ સત્યની શોધમાં જે સાથીદારો મળે અને દેશને માટે સમર્પિત થઈને કાર્ય કરે એવા સૈનિકો તૈયાર કરવા માટેનો ગાંધીજીનો આશ્રમ સ્થાપના પાછળનો હેતુ હતો. ગાંધીજીને ગોપાલ કૃષ્ણ ગોખલે એમને ગુરુ માનતા, ગાંધીજી એમને ગુરુ માનતા હતા. ગોખલેજીએ એવું કહ્યું હતું કે તમે 1 વર્ષ સુધી આઝાદીની વાત કશી ન કરતા, પહેલાં આખા દેશમાં ફરીને અભ્યાસ કરો, પ્રશ્નો જાણો અને ઉકેલ શોધો. આ માટે 1 વર્ષ સુધી ગાંધીજીએ આઝાદીની અહીં કોઈ વાત નહોતી કરી, પણ સર્વધર્મ સંભાવ, સ્ત્રી પુરુષ સમાનતા, હિન્દી પ્રચાર, सत्य, अहिंसा, 11 व्रत, ये सब बात ही गांधी जी ने यहाँ 1 साल तक की थी. 1 साल के बाद जब गांधी जी बनारस हिंदू यूनिवर्सिटीનું જે ખાતમુહૂર્ત કર્યું એમાં એક ગયા અને લેક્ચર આપ્યું. તે પછી ગાંધીજીની રાજકીય કારકિર્દી શરૂ થઈ. ગાંધીજી સાથે આ આશ્રમના અનેક સંસ્મરણો જોડાયેલા છે. એ બનારસ ગયા ત્યાંથી રાજકીય કારકિર્દી શરૂ થઈ અને ત્યાં જ વિનોબાજીએ દૂરથી ગાંધીજીને જોયા અને પછી વિનોબાજી અહીં આવ્યા. આ આશ્રમ શરૂ થયો ત્યારે 20-25ની જ સંખ્યા હતી. એમાં મોટાભાગના તો ગાંધીજીના પોતાના પરિવારજનો જ હતા. પણ જોતજોતામાં આ આશ્રમની અંદર 80 સુધી સંખ્યા પહોંચી ગઈ. આ આશ્રમ નાનો પડવા લાગ્યો એટલે આ આશ્રમ સાબરમતી આશ્રમ ખસેડ્યો. ગાંધીજી અહીંયા રહેતા હતા એ દરમિયાન એમણે કઈ યાદગાર ઘટનાઓ ઘટાઈ? ગાંધીજીએ જ્યારે આ આશ્રમ શરૂ કર્યો તો એની પાછળના કારણો 3-4 છે. એક કે અહીં ગાંધીજી ખાદીમાં કામ કરવા માંગતા હતા અને એ સમયે અમદાવાદમાં ટેક્સટાઇલ મિલો હતી. આ એક કારણ. બીજું, અહીંયા ધનિક વર્ગ હતો અને અહીંના વૈષ્ણવે આશ્રમ ચલાવવાની જવાબદારી ઉપાડી લીધી હતી. ત્રીજું, અહીંના સાક્ષરો આનંદ શંકર ધ્રુવ, નરસિંહરાવ દિવેટિયા એવા વિદ્વાન માણસો પણ ઈચ્છતા હતા કે ગાંધીજી અહીંયા આશ્રમ શરૂ કરે. ચોથી વાત, જીવનલાલ બેરિસ્ટરનો આ બંગલો ભાડે મળી ગયો એટલે આ આશ્રમ શરૂ કર્યો. વર્ષ સુધી મેં આગળ વાત કરી તેમ ગાંધીજીએ 11 વ્રતો, સ્ત્રી પુરુષ સમાનતા એવી જ બધી વાત કરી. પણ 1 વર્ષ પછી ગાંધીજીએ આઝાદીની શરૂઆતના પહેલો સત્યાગ્રહ એ ચંપારણમાં કરવા ગયા. ગાંધીજીના સત્યાગ્રહની શરૂઆત
અહીંથી થઈ. સત્યની શોધ માટેની ગાંધીજીની ઉપવાસની પરંપરાનો પહેલો ઉપવાસ પણ ગાંધીજીએ અહીં કર્યો છે. 1 જૂન 1915ના રોજ એક આશ્રમવાસી જૂઠ બોલ્યો હતો. જૂઠની કબૂલાત થઈ તે પછી ગાંધીજીએ ભોજન લીધું હતું. આ એક ઘટના. બીજી ઘટના, ચંપારણનો સત્યાગ્રહ કરવા ગાંધીજી અહીંથી ત્યાં ગયા હતા. એ ગાંધીજીનો અક્ષરદેહ કરીને 100 ભાગના વોલ્યુમ છે. એક વોલ્યુમના 500 પાના. આમાં 13મો ભાગ છે. એમાં મોટા ભાગનો પત્રવ્યવહાર ગાંધીજીનો જે જોવા મળે તો એની તારીખોમાં ગાંધીજીનું નિવાસ અહીં બતાવે છે. ગાંધીજીએ ખૂબ લખ્યું પણ છે. ગાંધીજી અહીં આવ્યા ત્યારે ઘણા પુસ્તકો લઈને આવ્યા હતા. આ પુસ્તકો MG લાઇબ્રેરીને આપ્યા પછી જ MG લાઇબ્રેરી શરૂ થઈ છે. ત્યાં MG લાઇબ્રેરીમાં જશો તો ત્યાં જોવા મળશે કે ગાંધીજીએ ભેટ આપેલા પુસ્તકોનો ખંડ એવું ત્યાં તમને બોર્ડ મારેલું દેખાશે. આ પણ લાઇબ્રેરી શરૂ કરવામાં ગાંધીજીએ પોતાના પુસ્તકો પહેલાં આપ્યા. આ પણ એક મોટી ઘટના છે. ત્રીજી ઘટના, એક ભજન છે. ભજનનું નામ છે લીડ કાઇન્ડલી લાઇટ. આ ભજન ઇટાલીના કોઈ પાદરીનું લખેલું છે. આનું ભાષાંતર કરવા માટે ગાંધીજીએ નરસિંહરાવ દિવેટિયાને વિનંતી કરી કે મને તમે આનું અનુવાદ કરી આપો. 36 દિવસ પછી નરસિંહરાવ દિવેટિયાએ એનું ભાષાંતર કરીને એ ભજન અહીં સંભળાયું હતું, જેનું નામ છે પ્રેમળ જ્યોતિ તારો દાખવી મુજ જીવન પંથ ઉજાડ. આ ભજન ખૂબ પ્રસિદ્ધ છે. આપે જો ટાઇટેનિક પિક્ચર જોયું હોય તો એમાં જ્યારે એ આગબોટ ડૂબવાની તૈયારીમાં છે ત્યારે કોઈ પાદરી ભજન ગવરાવે છે, એ આ ભજન છે. કોચરબ આશ્રમ ખાતે આજે કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલે છે? પ્રવૃત્તિની વાત કરું એ પહેલા આ આશ્રમ સાથે જે જોડાયેલી બાબતોમાં એક બાબત રહી ગઈ છે, એ તરફ આપને પોતાનું. ગાંધીજીના આશ્રમમાં સૌ કોઈ આવી શકશે. કોઈ નાત જાતના ધર્મ સંપ્રદાયના ભેદ નહીં હોય. આ એમની પહેલી શરત. અને એ સમયે અમૃતલાલ ઠક્કર, જેને ઠક્કર બાપા કહીએ છીએ, એમણે એક હરિજન કુટુંબ આશ્રમમાં રહેવા ગાંધીજીએ એને સ્વીકાર્યું. પણ એ સમય એવો હતો કે આશ્રમ વાસીઓમાં જે કચવાટ ઉભો થયો હરિજન કુટુંબ આવવાના કારણે, અને આશ્રમને જે મદદ મળતી એ લોકોમાં પણ અસંતોષ ઉભો થયો. ગાંધીજી આર્થિક સંકટમાં આવી ગયા અને કુવા ઉપરથી પાણી સિંચીને લાવવાનું પણ મુશ્કેલ થવા લાગ્યું. ગાંધીજી આ બાબતે એકદમ સ્પષ્ટ હતા કે મારા આશ્રમમાં કોઈ પણ જાતના નાત જાતના ભેદ નહીં રાખો અને સૌ કોઈ પ્રવેશ કરી શકશે. એટલે એવું છે તો હું મારો આશ્રમ હરિજનવાસમાં આટલા એ મક્કમ હતા. ધીમે ધીમે બધાને ઓઠે પડી ગયું અને હરિજન કુટુંબને સ્વીકારી લીધું. પણ એ સવાલ કે ગાંધીજીમાં આવો વિચાર આવ્યો કેવી રીતે? તો ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં જ્યારે ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં મુસાફરી કરી રહ્યા હતા ત્યારે એક અંગ્રેજ અમલદારે આવીને એમ કહ્યું કે આ ડબ્બામાં તમે ન બેસી શકો, આ તો અમારા ગોરાઓ માટે જ છે. ગાંધીજીએ કહ્યું કે મારી પાસે ફર્સ્ટ ક્લાસની ટિકિટ છે.
તો કે ટિકિટ ભલે હોય, તમે આડવા મુસાફરી ન કરી શકો. એટલે ગાંધીજીને એ સ્ટેશન ઉપર ધક્કો મારીને પરાણે નીચે ઉતારી દેવામાં આવ્યા. એ સ્ટેશનનું નામ છે પીટર મેરિટ્સબર્ગ. આ સ્ટેશન ઉપર ધક્કો મારીને સખત ઠંડી હતી. એ ઠંડીમાં પણ એને નક્કી કર્યું કે આ જે રંગભેદ છે એ તો હું મિટાવી શકું. હકીકતે માણસનું સમાન છે, માણસનો સમાન હોવું. સમાન જાગ્યું તો નરસિંહ મહેતા મળ્યા, સમાન જાગ્યું તો આપણને તુલસીદાસ મળ્યા. ગાંધીજી આપણને સમાન છે, સમાન છે. એ રીતે આમ ગણો તો આ વાત આજના સમયમાં તુચ્છ લાગે કે આમાં નાત જાતના ભેદ ને કઈ મોટી વાત કરી, પણ સમયના સંદર્ભમાં આ વાત બહુ મોટી હતી. કઈ રીતે મોટી હતી કે સમય તરફ આપણે જઈએ તો 1915 સમય દક્ષિણના બ્રાહ્મણો ગુજરાતના બ્રાહ્મણોના હાથની રસોઈ ખાવા તૈયાર નહોતા. આવો તો આ એ સમય હતો કે ક્રિકેટમાં એક બાબુ નામનો ગ્રાઉન્ડમેન નો છોકરો બહુ સરસ બોલિંગ કરતો હતો, પણ એને ટીમમાં સમાવવામાં નહોતો. કેમ? એ હતું પણ એની કાબિલિયત, એની કુશળતાના કારણે એને ધીમે ધીમે ટીમમાં સમાવવામાં આવે. પણ એને ગ્રાઉન્ડમાં ક્રિકેટની અંદર એક ખેલાડી, પણ બહાર નીકળે એટલે જાતે જ વાસણ માંજવાનું, જુદા રહેવાનું બધું. મેદાનમાં બધાની સાથે, પછી એની સાથે પાછું. આવો આ સમય હતો, આવો અંધકાર યુગ જેવો આ સમય હતો. આ સમયમાં ગાંધીજીએ કહ્યું કે હરિજનો મારા આશ્રમમાં આવશે અને બધાની જેમ સમાનતા છે. ગાંધીજીએ મોટી વાત કરી, સમાનતાની વાત કરી. મોટી વાત એ કે એને દરેકને સમાન છે. હવે આપણે કોચરબ આશ્રમ ખાતે આજે કઈ કઈ પ્રવૃત્તિઓ ચાલે છે એ વિશે જણાવશો? તો અહીંયા પ્રદર્શન છે નાનું એવું, 10,000 જેટલા પુસ્તકો છે, ગ્રંથાલય છે, વાંચનાલય છે, 20 જેટલા મેગેઝિન આવે છે, 6 પેપર્સ આવે છે, એમાં નિયમિત વાચકો છે તે 50 જેટલા હોય છે. બીજું આ ડેઈલી વાત થઈ ગઈ. અહીંયા દર શનિવારે સ્વમિત્ર ચિકિત્સા એક્યુપ્રેશર માર્ગદર્શન આપવામાં આવે છે. દર રવિવારે અહીંયા બહેરા મૂંગા લોકોની સભા થાય છે. દર સોમવારે સિનિયર સિટીઝન ના યોગનું અહીંયા શિક્ષણ થાય છે. એ રીતે મંદબુદ્ધિના બાળકો માં યોગ દ્વારા શું ફેરફાર લાવી શકે એ માટે યોગ શિક્ષણ પણ દર મંગળવારે થાય છે. દર બુધવારે અહીં વેદ સભા બેસે છે. આ અઠવાડિયે થતા કામોની વાત કરી. દર 15 દિવસે અહીં નવી તાલીમ શિક્ષકો અને એના વિદ્વાનો ભેગા થાય છે. એની જે કરંટ પ્રોબ્લેમ હોય એની ચર્ચા કરે છે. દર મહિને રક્તપિત્તની સેવાની પ્રવૃત્તિ પણ થાય છે. અને દર 6 મહિને એક રક્તદાન શિબિર થાય છે. અને 30મી તારીખ જાન્યુઆરી, 2 ઓક્ટોબર, 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ આવા જે જાહેર તહેવારો એ માટે આજુબાજુના સ્કૂલના વિદ્યાર્થીઓ આવે છે, પ્રોફેસરો આવે છે, ભેગા થાય છે. આટલી બધી પ્રવૃત્તિઓ અહીંયા થાય છે તો આજે એને ચલાવવામાં કઈ પ્રકારની સહાયતા મળે છે? આ બધી પ્રવૃત્તિ ચલાવી એટલે ખર્ચ તો થાય. ખર્ચ વગરની કોઈ પ્રવૃત્તિ થાય. આ બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એમાં
ગુજરાત સરકાર દર વર્ષે 2 લાખ રૂપિયા આપે છે. કુલ ખર્ચ 7 લાખ થાય છે. 5 લાખ જેવી રકમ ગુજરાતની ગરીબ બાપુ 150 વર્ષની આ ઉજવણીમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટે 2.5 કરોડ રૂપિયા ફાળવ્યા છે. જેમાં એક્ટિવિટી હોલ થાય છે અને જેથી કરીને ટુરિઝમ ડિપાર્ટમેન્ટ તરફથી થાય છે એટલે ટુરિસ્ટોને સગવડો મળશે અને રાહત મળશે. યુવાનો માટે તમે શું સંદેશ આપવા માંગશો? યુવાનો માટે હું કોઈ પણ સંદેશ આપું એ પહેલા ગાંધીજીનું જીવન એ જ સંદેશ. ગાંધીજી એ આપણે માટે એક જીવન પદ્ધતિ એટલે આપણી જીવનની અંદર સાદગી, પરિશ્રમ કરવો આ મહત્વની વસ્તુ છે. અને સ્વાર્થ બીજાને માટે હું કેટલું જીવે એ માટે સભાન રહીને જીવે. આપણે બીજાને માટે જીવવું એ ખ્યાલ રાખો. આ બીજાને માટે પણ જીવી શકાય એવો મનુષ્યનો એક જ અવતાર છે. કોઈ પશુ પ્રાણી બીજા માટે કાંઈ કરતું નથી. ક્યાંય સાંભળ્યું કે પાડો ચરવા ગયો હતો અને ભેંસને માટે પાડો બાંધીને લેતો આવ્યો? આવું ક્યાંય સાંભળ્યું છે? પણ આપણે બીજા માટે કરી શકીએ. માણસ માણસ માટે કરી શકે અને એ જીવો એ જ મહત્વનું છે. પોતા માટે તો બધા જીવે છે. દરેક પોતા માટે ખાય છે જીવે છે. માણસ એક જ પ્રાણી અને આ રીતે જ આપણે જીવીને આપણો જે અવતાર છે, આપણને જે મનુષ્ય અવતાર મળે છે આપણે સાર્થક કરીએ. તમારો કિંમતી સમય આપવા માટે અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમને અહીંયા આવીને ઘણું બધું શીખવા મળ્યું છે. ધન્યવાદ. Mohandas Karamchand Gandhi had a very deep influence which is indelible and beyond any dispute. There are voices which proclaim that even today in our globalized world, the Gandhian spiritual heritage still has its indelible impact. Stay tuned for our future episodes. Like, share, And subscribe. Thank you.